એવા ગોળ કેરીના અથાણાની રેસીપી શેર કરીશ। તો મેં કેરી લઈ લીધી છે। હવે આપણે એને કટ કરી લઈશું। જે વ્યક્તિ પરિવારથી દૂર રહેતા હોય અને અથાણું ખાવાની ઈચ્છા થાય તો આ રીતે અથાણું બનાવી શકે છે। એના માટે સ્પેશિયલ હું રેસીપી શેર કરી છે। તો આપણી કેરી કટ થઈ ગઈ છે। હવે આપણે એક બાઉલ લઈશું। જરૂર મુજબ આપણે મીઠું એડ કરીશું, હળદર એડ કરીશું, ત્યારબાદ આપણે ગોળ એડ કરીશું। તમે ગોળની જગ્યાએ ખાંડ પણ ઉમેરી શકો છો। હવે સરસ રીતે આપણે હલાવી દઈશું। હલાવી અને આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને ગોળ ઓગળી જાય ત્યારબાદ ચેક કરી લઈશું। તો આપણો ગોળ પણ ઓગળી ગયો છે। હવે આપણે એક પેન લઈ લઈશું। હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને ગેસ ઉપર મૂકીશું। મીડિયમ તાપે એને કૂક થવા દઈશું। સરસ રીતે હલાવી દઈશું। થોડી ચીકાશવાળી ચાસણી બને ત્યાં સુધી એને પકવીશું। તો સરસ આપણે ચાસણી કૂક થઈ ગઈ છે। હવે ગેસ પરથી ઉતારી લઈશું અને ઠંડુ થવા દઈશું। હવે હું બજારમાં રેડીમેડ મસાલો મળે છે એનું 10 રૂપિયાવાળું પેકેટ લીધું છે। તમે જે રીતે વધારે ઓછો બનાવતો હોય એ પ્રમાણે મસાલો લેવાનો। હવે આપણે કેરીની અંદર ઉમેરીશું। જો તમારે મસાલો ના વાપરવો હોય તો લાલ મરચું ઉમેરી શકો છો। સરસ રીતે મિક્સ કરી લઈશું। તો આ અથાણું ખાટું, મીઠું અને તીખું સરસ મજાનું ટેસ્ટી બનશે। તો આપણું અથાણું રેડી થઈ ગયું છે। હવે આપણે નાની બરણી છે એમાં ભરી લઈશું। તમે કાચની બરણીમાં ભરીને સ્ટોર કરી શકો છો। જો તમારે અથાણાના મસાલાની રેસીપી જોવી હોય તો આગળનો વિડીયો જોઈ શકો છો અને અથાણાને એન્જોય કરો। થેન્ક યુ।